હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું પંજાબી ટચવાળો વઘારેલો રોટલો। તો ચાલો શરૂ કરીએ। તો વઘારેલો રોટલો બનાવવા મેં અહીંયા એક કડાઈમાં એક મોટી ચમચી જેટલું ઘી લીધું છે। તમે ઘીને બદલે તેલ પણ લઈ શકો। તો આપણે ઘીને ગરમ થવા દઈશું। ઘી ગરમ થાય એટલે આપણે એમાં નાની અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું। રાઈ અને જીરુંને આપણે તતડવા દઈશું। તો આપણું રાઈ અને જીરું તતરી ગયું છે। હવે એમાં આપણે હિંગ એડ કરીશું અને આ મેં એક ડુંગળી લીધી છે, એને આ રીતે છીણીમાં છીણી લીધી છે। તમે ઝીણી સમારીને પણ લઈ શકો। અને આપણે સાતળી લઈશું। ડુંગળીને આપણે 2 મિનિટ સાતળી લઈશું। તો એક જ મિનિટમાં આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે। આપણે ડુંગળીને છીણી લીધી છે એટલે સંતળાતા વાર નહીં લાગે। આપણે એને ગ્રેવી નથી કરવાની, તમે કટરમાં એને ઝીણી કટ પણ કરી શકો। હવે એમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું। એને પણ આપણે અડધી મિનિટ માટે આ રીતે સાતળી લઈશું। તો આપણું આદુ, મરચાં, લસણ સંતળાઈ ગયું છે। હવે મેં એક મોટું ટામેટું લીધું છે, એને પણ આ રીતે છીણીમાં છીણી લીધું છે, એ આપણે એડ કરી દઈશું। હવે ટામેટાને પણ આપણે ચડવા દઈશું। ટામેટું જલ્દી ચડે એ માટે આપણે એમાં મીઠું એડ કરી દઈશું। તો આપણા રોટલામાં તો મીઠું છે જ, એટલે આપણે ખાલી આ ગ્રેવીના ભાગનું જ આપણે મીઠું એડ કરીશું। નાની અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું। હવે આપણે ટામેટાને ચડવા દઈશું। તો 1 મિનિટ થઈ ગઈ છે। ટામેટું થોડું આપણું ગળી ગયું છે। હવે આપણે એમાં મસાલા કરીશું, એટલે મસાલા સાથે પણ થોડું આપણું ચડી જશે। તો મેં અડધી ચમચી લાલ મરચું પાવડર લીધો છે અને અડધી ચમચી હળદર પાવડર। પછી તમે ગરમ મસાલો એડ કરી શકો, હું એડ કરવા નથી ગરમ મસાલો। અડધી ચમચી ધાણા જીરું પાવડર અને હવે કસૂરી મેથી નાખીશું આપણે આ રીતે હાથોથી મસળી, અને અડધી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીશું। તમે ફ્રેશ મેથી હોય તો એને આપણે પહેલાં તેલમાં એડ કરીને એડ કરી શકો, તો એ સરસ ક્રિસ્પી થઈ જશે, એટલે આમાં સરસ લાગશે। મિક્સ કરી લઈશું અને હવે આપણે થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દઈશું। તો તમે જોઈ શકો છો કિનારી પર ઘી દેખાવા લાગી છે। હવે એમાં આપણે 1 ચમચી દળેલી ખાંડ એડ કરીશું। મેં દળેલી ખાંડ લીધી છે એટલે મેં લાસ્ટમાં લીધી છે। જો તમે આખી ખાંડ લેતા હોય તો મસાલા હાથે જ એડ કરી દેવાની। હવે આપણે એમાં જે આ રોટલો મેં ભાગીને રાખ્યો છે એ એડ કરી દઈશું। મેં એક રોટલો લીધો છે, એને આ રીતે ટુકડા કરી લીધા છે, બહુ ભૂકો નથી કર્યો, આ રીતના નાના નાના ટુકડા કર્યા છે, એ આપણે એડ કરી દઈશું। મેં ગરમ રોટલો જ લીધો છે, તમે ઠંડો રોટલો પડ્યો હોય રાતનો તો સવારે આ રીતે તમે બનાવી શકો। મેં ગરમ રોટલાનો જ બનાવે છે। હવે સરસ મિક્સ કરી લઈશું। બધું સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે ઉપરથી થોડા દાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું। તો આપણો વઘારેલો રોટલો તૈયાર છે। થોડો પંજાબી ટચ આવશે એ રીતનો આપણે રોટલો બનાવીએ છીએ। હવે એને આપણે સર્વ કરીશું। તો તૈયાર છે આપણો પંજાબી ટચવાળો વઘારેલો રોટલો। જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે। ધન્યવાદ।